મારું નામ છે અંકિતા સોઢાર. હું ગૃહિણી શેફ ચેલેન્જ 2 માં પાર્ટિસિપેટ કરી રહી છું. મારી રેસિપી છે ચાઇનીઝ પુલાવ. પુલાવ બનાવવા માટેની સામગ્રી જોઈ લઈએ. સોયા સોસ, ચીલી સોસ, કેચઅપ, તેલ, રાંધેલો ભાત, નમક, ગરમ મસાલો, કેપ્સિકમ, કોથમરી, ટમેટા અને ડુંગળી. ચાઇનીઝ પુલાવ બનાવવાની રીત જોઈ લઈએ. સૌપ્રથમ પેલા તેલ નાખીશું. પછી આપણે એમાં કાંદા નાખીશું. હવે કાંદા તળાઈ ગયા છે, એમાં નાખીશું આપણે ટમેટા. ત્યાર પછી કેપ્સિકમ, થોડું નમક, ગરમ મસાલો, ચીલી સોસ, સોયા સોસ, કેચઅપ. રાંધેલો ભાત, થોડીક કોથમરી, તૈયાર છે આપણો ચાઇનીઝ પુલાવ. હવે આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. કોથમીર નાખીને ગાર્નિશ કરશું. તો તૈયાર છે આપણો ચાઇનીઝ પુલાવ.